नमस्कार, नर्मदा समाचार में आपनु स्वागत छे। सौ प्रथम आज ना मुख्य समाचार। भरूच जिल्ला में आज कोरोना वायरस ना वधु 23 पॉजिटिव केस नोंधाया। भरूच में 8, अंकलेश्वर में 9, जंबूसर में 3, हासोट में 2 अने वागरा में कोरोना वायरस नो 1 पॉजिटिव केस। जिल्ला में कोरोना पॉजिटिव केस नी संख्या 446 पर पहुंची। कोरोना हॉटस्पॉट जंबूसर नी सरहदो आज थी खोलवामां आवता बजारों में चहल पहल। जंबूसर में कोरोना ना वधता केस ने ध्याने लई समग्र नगर नी सरहद कराई हती सील। जंबूसर पंथक में हाल सुधी कोरोना ना 105 पॉजिटिव केस। भरूच नगर सेवा सदन द्वारा मास्क वगर व्यापार धंधो करता व्यापारियों पर तवाई। मास्क वगर ना व्यापारियों पासे 200 रुपया दंड वसूल करायो। उद्योग नगरी भरूच में रियल एस्टेट ना खस्ता हाल। मंदी नी थपाटोए अनेक बिल्डरों ने राता पानीए रड़ाव्या। मोंगीदाट जमीनों खरीदी स्कीमो तो मुकी परंतु हवे मकान खरीदनार कोई नथी। सूरत आम आदमी पार्टी ना प्रभारी पर हुमला ना विरोध में भरूच आम आदमी पार्टी द्वारा 5 बत्ती खाते विरोध प्रदर्शन। पोलीसे आपना कार्यकरों ने अटकावता घर्षण ना दृश्यो। भरूच जिल्ला में आज कोरोना वायरस ना वधु 23 पॉजिटिव केस नोंधाता जिल्ला में कुल केस नी संख्या 446 पर पहुंची छे। भरूच शहर अने जिल्ला में कोरोना नुं संक्रमण बेकाबू रीते आगळ वधी रह्युं छे, जे आजे पण यथावत रह्युं हतुं। भरूच जिल्ला में आज कोरोना वायरस ना वधु 23 पॉजिटिव केस नोंधाया हता, जेमां भरूच में 8, अंकलेश्वर में 9, जंबूसर में 3, हासोट में 2 अने वागरा में कोरोना वायरस नो 1 पॉजिटिव केस नोंधायो छे। कोरोना पॉजिटिव दर्दियों ने सारवार अर्थे स्पेशियल कोविड हॉस्पिटल खाते खसेड़वामां आव्या छे। भरूच जिल्ला में आज 17 दर्दियों साजा थता तेओने रजा आपवामां आवी छे। आज नोंधायेल नवा केसनी साथे भरूच जिल्ला में कोरोना पॉजिटिव दर्दीनी संख्या 446 पर पहुंची छे। अत्रे उल्लेखनीय छे कि अंकलेश्वर नगर सेवा सदनना नगरसेवक अने भाजपना नेता जनक शाहने पण कोरोना पॉजिटिव होवानुं सामे आव्युं छे। तेओने सारवार अर्थे वडोदरानी खानगी हॉस्पिटलमां खसेड़वामां आव्या छे। कोरोना हॉटस्पॉट जंबूसरनी सरहदो आजथी खोलवामां आवता बजारोमां चहलपहल जोवा मळी रही हती। कोरोना वायरसना हाहाकार वच्चे भरूचनुं जंबूसर नगर कोरोनानुं हॉटस्पॉट बन्युं हतुं अने जंबूसरमां कोरोनाना अढळक केस नोंधाया हता, जेने ध्यानमां राखी 19 जूनथी जंबूसर नगरनी सरहद सील करवामां आवी हती। समग्र नगरनी कंटेनमेंट झोननी समयमर्यादा पूर्ण थता आजथी जंबूसरना बजारो धमधमता थया छे अने लोकोनी चहलपहल पण जोवा मळी रही छे। पहेलानी सरखामणीए थोड़ा दिवसोथी जंबूसरमां कोरोना पॉजिटिव केसनी संख्यामां घटाडो नोंधायो छे, जो के मुक्ति मळ्या बाद पण हजु लोकोए वधु सावचेत रहेवानी जरूर छे। अत्रे उल्लेखनीय छे के जंबूसर नगरपालिका अने तालुका मळी हाल सुधी कोरोना वायरसना 105 पॉजिटिव केस नोंधाया छे। भरूच नगर सेवा सदन द्वारा मास्क वगर व्यापार धंधो करता व्यापारीओ पर तवाई बोलावामां आवी रही छे। नगर सेवा सदन द्वारा मास्क वगर व्यापार करता व्यापारीओ पासे 200 रूपया दंड वसूल करवामां आव्यो हतो। भरूच शहर अने जिल्लामां कोरोना वायरसनुं संक्रमण वधी रह्युं छे, जेने अटकाववा तंत्र द्वारा पण कमर कसवामां आवी छे। कलेक्टरे जाहેરનામું બહાર પાડી દુકાન અને માર્કેટ સાંજે 4 વાગ્યા સુધી જ ખુલ્લા રાખવા આદેશ આપ્યો છે, તો આજથી નગરપાલિકા તંત્ર પણ એક્શનમાં આવ્યું છે। ભરૂચ નગર સેવા સદનની વિવિધ ટીમો દ્વારા આજરોજ શહેરમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને માસ્ક વગર વેપાર કરતા વેપારીઓ પાસે 200 રૂપિયા દંડની વસૂલાત કરવામાં આવી હતી। વેપારીઓ તેમની દુકાન પર સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે માસ્ક ફરજિયાત પહેરે તેવી નગરપાલિકા દ્વારા સૂચના આપવામાં આવી છે। છેલ્લા કેટલાક વર્ષોથી રિયલ એસ્ટેટના હાલ બેહાલ થઈ ગયા છે। મોંઘવારીનો માર અને ઉપરાંત મંદીની થપાટોએ અનેક બિલ્ડરોને રાતા પાણીએ રડાવ્યા છે। ઔદ્યોગિક રીતે વિકાસ પામી રહેલ ભરૂચ જિલ્લામાં હાલમાં એવા હાલ છે કે બિલ્ડરોએ મોંઘીદાટ જમીનો ખરીદી તેના પર સ્કીમો તો મૂકી દીધી, પરંતુ મકાન ખરીદવા કોઈ રાજી નથી। ભરૂચ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે હરણફાળ ભળી રહ્યો છે અને અનેકવિધ મોટા ઉદ્યોગો પણ અહીં મૂડીરોકાણ કરી રહ્યા છે। ખાસ કરીને હાલમાં દહેજ અને ઝઘડિયાએ નવા એસ્ટેટ તરીકે વિકસી રહ્યા છે। નવા ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને અનેક બિલ્ડરોએ અલગ અલગ સ્થળોએ મોંઘીદાટ જમીનો ખરીદી તેની ઉપર વિવિધ સ્કીમો મૂકી અને બિલ્ડિંગો બનાવવાની શરૂઆત કરી હતી, પરંતુ ત્યારબાદ છેલ્લા 1 વર્ષથી બિલ્ડરોની હાલત કફોડી બની ગઈ છે। મોંઘવારીના ખપ્પરમાં સામાન્ય તેમજ મધ્યમ વર્ગ માટે મકાન ખરીદવું એક સ્વપ્ન સમાન બની ગયું છે। તેના ઉપર મંદીની થપાટોએ હાલત પાતળી કરી દીધી છે। ભરૂચ જિલ્લાની વાત કરીએ તો વર્ષ 2012થી ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જાહેરાત કરવામાં આવી હતી। તેનું માળખું પણ નક્કી કરી દેવાયું હતું, પરંતુ ત્યારબાદ નકશાની મંજૂરી આજ દિન સુધી મળી શકી નથી અને તેના કારણે પણ અનેક સ્કીમો અટવાઈ પડી છે। સ્કીમો અટવાયા બાદ અનેક બિલ્ડરોએ તો ભૂગર્ભમાં ઉતરી જવાનો વારો આવ્યો હતો। તો છેલ્લા 5 મહિનાથી કોરોનાની મહામારીએ ભરૂચ જિલ્લાને બાનમાં લીધો છે અને લોકડાઉન 1-4 દરમિયાન તો બધું જ બંધ રહ્યું અને ત્યારબાદ અનલોક 1માં પણ કામ શરૂ થયા બાદ હવે બિલ્ડરો
મકાન ખરીદનારની રાહ જોઈને બેઠા છે। ભરૂચ જિલ્લામાં હાલમાં અનેક રહેણાંક બિલ્ડિંગો, વ્યવસાયિક કોમ્પ્લેક્સ અને મોટા મોટા ગોડાઉન બનીને તૈયાર પડ્યા છે, પરંતુ તેને ખરીદવા વાળો કોઈ નથી। બિલ્ડરો માટે તો હાલમાં જે પડતર કિંમત છે તેમાં વેચવાનો વારો આવ્યો છે, તેમ છતાં તે પણ કોઈ ખરીદવા તૈયાર નથી। બીજી તરફ જે લોકો માત્ર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે દુકાનો મકાનો લઈ રહ્યા છે તેઓને પણ ભાડુઆ શોધવા પણ ભારે પડી રહ્યા છે। એક અંદાજ મુજબ હાલમાં નવા તૈયાર થયેલ મકાનોમાં 40% મકાનો ખાલીખમ છે, એ જ કાં તો વેચાયા નથી કાં તો ભાડુઆત મળી શક્યા નથી। ત્યારે આગામી સમયમાં જો આમને આમ રહ્યું તો રિયલ એસ્ટેટના વ્યવસાયને ખૂબ માઠી અસર પડી શકે તેમ છે। કોવિડ-19ની પરિસ્થિતિને ધ્યાને જોતા અમારા રિયલ એસ્ટેટ બિઝનેસને જે કોવિડ-19ના લીધે ઘણી તકલીફ પડી રહી છે, અમારા જે બનેલા મકાનો છે એની સ્ટોકની ઇન્વેન્ટરી વધતી જાય છે। હાલ જ્યારે અનલોક થયું અને પરિસ્થિતિ જ્યારે સુધારા પર હતી ને માર્કેટ રિકવર થઈ રહ્યું હતું, મકાનો વેચાઈ રહ્યા હતા, ફરીથી કેસો વધતા અનલોક થયેલી જે ફરીથી લોકડાઉન જેવી પરિસ્થિતિ આવી રહી છે ત્યારે હવે આગળ જોવાનું રહ્યું। અમારે લેબર ક્રાઇસિસ અમારે ઘણી અત્યારે ઘડી રહી છે, જે મકાન 70-80% થઈ ગયા છે એ મકાનોને પૂરા કરવા માટે અમારે લેબર સુરત આમ આદમી પાર્ટીના પ્રભારી પર હુમલાના વિરોધમાં ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા 5 બત્તી ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું। સુરત આમ આદમી પાર્ટીના પ્રભારી રામ ધડુક પર તેમની ઓફિસમાં કેટલાક ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો। આ હુમલો રાજ્યના આરોગ્ય પ્રધાન દ્વારા કરાવવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ 5 બત્તી વિસ્તારમાં વિરોધ પ્રદર્શન યોજાયું હતું। જો કે પોલીસે આમ આદમી પાર્ટીના કાર્યકરોને અટકાવતા પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા। આમ આદમી પાર્ટી દ્વારા આરોગ્ય પ્રધાનના રાજીનામાની માંગ કરવામાં આવી છે। आम आदमी पार्टी के सारे भरूच के लोग इसलिए एकत्रित हुए हैं सारे पदाधिकारी कि हमारे सूरत में प्रभारी राम धड़ूक जी पे हमला हुआ है। वो ऑफिस में बैठे थे, उनमें 4-5 लोग आए और उन पर हमला कर दिया, जानलेवा हमला किया है। और वो बातें कर रहे थे कि स्वास्थ्य मंत्री पर को आपके ऊपर बदनाम करते हो, इसका मतलब स्वास्थ्य मंत्री ने भेजे थे। यहाँ के स्वास्थ्य मंत्री गुंडा भेज के दूसरे आम आदमी पार्टी वाले पर हमला कराते हैं, उसके बाद भी उनका इस्तीफा नहीं लिया जाता है। हम चाहते हैं उनका इस्तीफा लिया जाए। ऐसे बंदे जो गुंडे राज में चल रहे हैं, जब जाते हैं, जब जनता चुनती है उस टाइम तो वोट मांगते, कहते हैं हम आप जनता का काम करेंगे, लेकिन जब चुन जाते हैं तो फिर ऐसे महाराज बन जाते हैं, ऐसे गुंडों के सरगना बन जाते हैं कि कोई भी आवाज़ उठाए तो उसके ऊपर हमला करा देते हैं। सूरत ना प्रभारी राम धड़ोग ऊपर जे रीते जीवलेण हमलो थयेलो छे अने ए भी आरोग्य मंत्री द्वारा, आ रीतना आरोग्य मंत्री जे मंत्री पद पर होय તે શરમજનક વાત છે ભાજપ માટે। ઓફિસ પર બેઠેલા હતા અને ઓફિસ પર આવીને અમારા પ્રભારી ઉપર જીવલેણ હમલો કરેલો છે, તે સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટી આરોગ્ય મંત્રીનો પુતળું દહન કરેલું છે। ભરૂચ શહેર અને જિલ્લામાં વરસાદી ઝાપટા વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે સમગ્ર દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને વરસાદી ઝાપટા વરસ્યા હતા, જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। જો કે જિલ્લાવાસીઓ ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે। વાગરા તાલુકાના કલાદરા ગામ સ્થિત જિંગા ઉછેર તળાવ પાસે મૂકેલ ઇલેક્ટ્રિક મોટર અને પંખા સહિત સામાન મળી કુલ 10.50 લાખથી વધુની ચોરીના મામલામાં પોલીસે 2 આરોપીઓને ઝડપી પાડ્યા છે। મૂળ સુરતના ગવિયર ગામના સાહિલ ચેતનભાઈ પટેલે વાગરા તાલુકાના કલાદરા ગામના ખેડૂત મેલાભાઈ છીતુભાઈ રાઠોડના ખેતરમાં દિયા એકવા કંપનીના ફાર્મિંગ ઝીંગા ઉછેર તળાવ બનાવ્યું છે, જે તળાવ પાસે તેઓએ ઝીંગા ઉછેર માટે વિવિધ સામગ્રી મૂકી હતી, જેમાંથી તસ્કરો ઇલેક્ટ્રિક મોટર નંગ 26 અને પંખા નંગ 47, એરિએટર નંગ 26 તેમજ SS રો નંગ 30 મળી કુલ 10.50 લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। ચોરી અંગે ખેડૂતે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી। પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી, તે દરમિયાન પોલીસે વિવિધ સામાનની ચોરીમાં સંડોવાયેલ 2 આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરીની સામગ્રી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે। વાગરા તાલુકાના લુવારા ગામે ઈંડામાંથી અજગરના બચ્ચાને બહાર કાઢી કુહાડી વડે 2 કટકા કરનાર 2 શકમંદોની વન વિભાગે અટકાયત કરી છે।
વાગરા તાલુકાના લુવારા ગામે દરિયા કિનારે દીવા દાંડીના પૂર્વ તરફ આવેલ સ્મશાન નજીક કેટલાય ઈસમોએ અજગરના 10થી વધુ ઈંડાને બહાર ફોડીને તેમાંથી બચ્ચાઓને બહાર કાઢી રહ્યા હતા। તે સમગ્ર ઘટના ત્યાં હાજર લોકોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો। બે દિવસથી પંથકમાં ફરી રહેલ વિડીયોની ખરાઈ કરી સરિસૃપ સાથે અમાનવીય કૃત્ય કરનારાઓને ઝડપી પાડવા વાગરાના આરએફઓ એઆઈ પટેલ અને તેમની ટીમે સ્થળ ઉપર પહોંચીને અજગરની બખોલ શોધી કાઢીને તેના ઈંડાના કાચલાઓ અને અજગરના બચ્ચાનો મૃતદેહના ટુકડો કબજે કરીને પંચનામું કરી આરોપીઓને શોધવાની કવાયત હાથ ધરી હતી। ફોરેસ્ટ વિભાગની ટીમે દહેજ મરીન પોલીસને સાથે રાખીને વિડીયોમાં નજરે પડતા બે શકમંદોને લુવારા ગામેથી અટકાયત કરી પૂછપરછ કરી હતી। દહેજ પોલીસે બંનેનો કોરોનાનો ટેસ્ટ કરાવવાની કવાયત ધરી તેમના રિપોર્ટ આવ્યા બાદ તેના આધારે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે। ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં જાહેરનામાનો ભંગ કરનાર 31 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો। ભરૂચ જિલ્લામાં કોરોનાના કેસ વધતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે। આ જાહેરનામાના કડક અમલવારી માટે પોલીસ વિભાગ એક્શનમાં આવી ગયું છે। ત્યારે ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં જાહેરનામાનો ભંગ કરનાર 31 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં સૌથી વધુ ઝઘડિયામાં 9, ભરૂચ એ ડિવિઝનમાં 6, અંકલેશ્વર શહેરમાં 5, અંકલેશ્વર જીઆઈડીસીમાં 4, તેમજ નેત્રંગમાં 2, રાજપારડીમાં 2, આમોદમાં 1, વાલિયામાં 1 મળી કુલ 31 લોકો સામે જાહેરનામાના ભંગ બદલ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે। ભરૂચ એલસીબી પોલીસે જનોર ગામના દરબાર ફળિયામાંથી વિદેશી દારૂ ભરેલ વાન સાથે બુટલેગરને ઝડપી પાડ્યો। જનોર ગામના દરબાર ફળિયામાં રહેતો બુટલેગર હેમેન્દ્રસિંહ રાણા મારુતિ વાન નંબર GJ16AA3428માં વિદેશી દારૂનો જથ્થો ભરી ગામ તરફ આવી રહ્યો હોવાની બાતમી ભરૂચ એલસીબી પોલીસને મળી હતી, જેના આધારે તેઓએ વોચ ગોઠવી હતી અને તે સમયે બાતમીવાળી વાન આવતા પોલીસે તેને અટકાવી હતી। તેમાં તલાશી દરમિયાન તેઓને વિદેશી દારૂની 141 નંગ બોટલ મળી આવી હતી। પોલીસે દારૂ, મોબાઈલ ફોન તેમજ વાન મળી કુલ 1.77 લાખની વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે। પોલીસે બુટલેગરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે। ભરૂચ એ ડિવિઝન પોલીસે શ્રવણ ચોકડી પાસે આવેલ આંધ્રા બેંક પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો। ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન શ્રવણ ચોકડી પાસે આવેલ આંધ્રા બેંક પાસે એક ઈસમ થેલીમાં કંઈક ભરીને આટાફેરા મારતો હતો। તેના પર પોલીસને શંકા જતા તેને તેની પાસે રહેલ થેલીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો। પોલીસે વિદેશી દારૂની 2 નંગ બોટલ મળી કુલ 1000નો મુદ્દામાલ કબજે કર્યો છે। પોલીસે વીડી ટાઉનશીપ સામે આવેલ વિશ્વંભર સોસાયટીમાં રહેતા મુકેશ ઈશ્વર પટેલને ઝડપી પાડ્યો હતો। ભરૂચ એલસીબી પોલીસે નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે 2 બુટલેગરને ઝડપી પાડ્યા। ભરૂચ એલસીબી પોલીસે નેશનલ હાઈવે પર માંડવા ટોલ પ્લાઝા પાસે પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન કાર નંબર GJ11S5147 આવતા પોલીસે તેને અટકાવી હતી અને કારની ડિક્કી નીચે બનાવેલ ચોરખાનાના ચેક કરતા તેમાંથી વિદેશી દારૂની 54 નંગ બોટલ અને એક મોબાઈલ ફોન તેમજ કાર મળી કુલ 4.30 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો। પોલીસે જામનગરની મહારાજા સોસાયટીમાં રહેતા અબ્દુલ અલી જમાલ સિદ્દીકી અને અમિત ગિરી ગોસ્વામીને ઝડપી પાડ્યા છે। અંકલેશ્વરની ઓએનજીસી કોલોનીમાં કોરોના પોઝિટિવ કેસ આવતા કોલોનીમાં બહારના વ્યક્તિઓના આવન જવન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। અંકલેશ્વર શહેરમાં કોરોના વાયરસના પગપેસારાને પગલે વહીવટી તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરની ઓએનજીસી કોલોનીમાં કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યો છે, જેને પગલે સાવચેતના ભાગરૂપે ઓએનજીસીના એચઆર હેડ દ્વારા તારીખ 8 જુલાઈથી દૂધના વિક્રેતા અને પેપર વેચતા ફેરિયા તેમજ બહારથી આવતા લોકોના અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। ભરૂચ એલસીબી પોલીસે ભરૂચ અને નર્મદા જિલ્લામાં ઘરફોડ ચોરીના 6 ગુનાને અંજામ આપનાર રીટા તસ્કરને ઝડપી પાડ્યો છે। ભરૂચ નર્મદા જિલ્લામાં 6 ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ઈસમ અંકલેશ્વરના માંડવા ગામમાં ફરી રહ્યો છે, જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી અને તેને ઝડપી પાડ્યો હતો। પોલીસે મૂળ અંકલેશ્વરના ચૌટાનાકા સ્થિત હસ્તી તળાવની નવી નગરીમાં રહેતા જેપી સિંઘ અંડ્રેલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે। અંકલેશ્વર શહેરમાં આવેલ મન્નત સોસાયટીના એક મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। અંકલેશ્વર શહેરમાં આવેલ મનન સોસાયટીમાં રહેતા અહમદ સહિત શેખ પરિવાર સાથે ઉપરના માળે સૂઈ ગયા હતા। તે દરમિયાન તસ્કરો તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું અને નીચેના દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। ચોરી અંગે મકાન માલિકે શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે। અંકલેશ્વર શહેરમાં આવેલ શિવ પ્લાઝા શોપિંગ સેન્ટર સ્થિત ડિલક્સ પાન સેન્ટરને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા મળી કુલ 12000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। અંકલેશ્વર શહેરમાં રહેતા કમલેશ ગાંચી શિવ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં ડિલેક્સ પાન સેન્ટર નામની ચાની દુકાન ચલાવે છે।
તેઓની દુકાન બંધ કરી ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓની દુકાનને નિશાન બનાવી હતી અને અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ડ્રોવરમાં મૂકેલ રોકડા રૂપિયા 500 અને સામાન મળી કુલ 12,000 મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે દુકાનદારે શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મકાનની કમ્પાઉન્ડ વોલ સાથે ક્રેન ભટકાતા દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી હતી. ગતરોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં વીજ પોલ નાખવા આવ્યા હતા. તે દરમિયાન મકાન નંબર 248માં રહેતા લક્ષ્મણભાઈ પરમારના ઘર પાસે વીજ કંપનીની ક્રેન રિવર્સ થઈ રહી હતી. તે વેળા ક્રેન મકાનની દિવાલ સાથે ભટકાઈ હતી, જેને પગલે દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી હતી. જો કે આ ઘટનામાં કોઈપણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માત સર્જી ક્રેન ચાલક ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વરના કન્ટેનમેન્ટ એરિયાની ભરૂચ કલેક્ટર ડોક્ટર એમડી મોડિયાએ મુલાકાત લીધી હતી. અંકલેશ્વરમાં કોરોનાના દર્દીઓમાં વધારો થતા કન્ટેનમેન્ટ એરિયામાં નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ, તેમજ સ્થાનિકોની આરોગ્યલક્ષી સ્થિતિ અને તકેદારીના પગલાં અંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર એમડી મોડિયાએ કેશવ પાર્ક, જલારામ એપાર્ટમેન્ટ તેમજ નીલકંઠ વિલા સોસાયટીની મુલાકાત લીધી હતી. તેમની સાથે જિલ્લા આરોગ્ય અધિકારી, બ્લોક હેલ્થ ઓફિસર, એસડીએમ સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. અંકલેશ્વરના કોરોનાગ્રસ્ત દર્દીએ કોરોનાને માત આપતા ઘરે પરત ફરતા સ્થાનિકોએ તેઓનું ફૂલ વરસાવી સ્વાગત કર્યું હતું. અંકલેશ્વરના ચૌટા બજાર વિસ્તારમાં રહેતા બિપિનભાઈ સુરતી કોરોના સંક્રમિત થતા તેઓને સારવાર અર્થે અંકલેશ્વરને સ્પેશિયલ કોવિડ જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સાજા થતા આજરોજ તેઓને રજા આપવામાં આવી છે. બિપિનભાઈ સુરતી કોરોનાને માત આપી ઘરે પરત ફરતા સ્થાનિકો દ્વારા તેઓનું ફૂલ વરસાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. હું હમણાં જયાબેન મોદીમાંથી COVID-19 કોરોના પોઝિટિવમાંથી રિટર્ન થઈને આવેલો છું. 10 દિવસ ટ્રીટમેન્ટ કરી, બહુ સારી ટ્રીટમેન્ટ છે અને આ રોગથી કોઈ ગભરાવું નહીં અને સેનિટાઈઝર રાખવાનું સાથે અને માસ્ક અને ડિસ્ટન્સ બહુ જરૂરી છે. આ રોગથી કોઈ ગભરાવાની જરૂર નથી. જયાબેન મોદીમાં એકદમ ફર્સ્ટ ક્લાસ ટ્રીટમેન્ટ છે. જમવાની રાંધવાની સુવિધા બી બહુ સારી છે અને ચોખ્ખાઈ પણ બહુ છે અને સુવિધા સારી છે અને ડૉક્ટરનો સ્વભાવ પણ બહુ સારો છે. લાયન્સ ક્લબ ઓફ ક્વિન્સ દ્વારા પોલીસ જવાનોને રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય તે માટે ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વર GIDC પોલીસ મથક ખાતે લાયન્સ ક્લબ ઓફ ક્વિન્સ દ્વારા પોલીસ જવાનોની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય તે માટે ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સભ્ય બહેનોએ પોલીસ કર્મીઓને ઉકાળાનું વિતરણ કર્યું હતું. આ ઉકાળા વિતરણમાં લાયન્સ ક્લબ ઓફ ક્વિન્સના પ્રમુખ પ્રજ્ઞાબેન રાવલ, સેક્રેટરી પ્યારી પંચાલ અને સભ્યો તેમજ પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમે પોલીસ સ્ટેશનમાં કોરોના વોરિયર્સને બિરદાવવા માટે સન્માનપત્ર તો 1 જુલાઈએ આપેલા હતા, પણ 2 દિવસથી અમે એ લોકોની ઇમ્યુનિટી વધે એટલા માટે ઉકાળો બનાવીને અહીંયા 2 દિવસથી વિતરણ કરીએ છીએ. અંકલેશ્વરના પુનગામ પાસે બાઇક સ્લીપ થતા યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નિપજ્યું હતું. અંકલેશ્વરના અબોલી બોઈદ્રા ગામમાં રહેતા 32 વર્ષીય સુરેન્દ્રસિંહ જીતેન્દ્રસિંહ પુનગામ સ્થિત પોતાના ખેતર આવ્યા હતા. જેઓ ખેતરનું કામ પૂરું કરી પરત પોતાના ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન રાત્રે 8 કલાકે પુનગામ પાસે તેઓની બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેઓનું મોત નિપજ્યું હતું. અકસ્માત અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચમાં કોરોના વાયરસનું સંક્રમણ વધી રહ્યું છે ત્યારે આપની પોતાની ચેનલ નર્મદા દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. શહેર અને જિલ્લાના અગ્રગણ્ય નાગરિકોએ ચેનલ નર્મદાના માધ્યમથી જિલ્લાવાસીઓને સુરક્ષિત અને સાવચેત રહેવા અપીલ કરી છે. ભરૂચ જિલ્લામાં કોરોના વાયરસનું સંક્રમણ અતિ ઝડપથી વધી રહેલ છે. આપણે સૌએ સાવચેત રહેવાની જરૂર છે. ગઈકાલ સાંજ સુધીની સ્થિતિમાં કુલ આંકડો 400થી ઉપર કોરોના પોઝિટિવનો પહોંચી ગયેલ છે. આ પરિસ્થિતિમાં આપણી ફરજ બની જાય છે કે આપણે પોતાની અને પરિવારજનોની સુરક્ષાનું ચુસ્તપણે ધ્યાન રાખીએ. ખાસ કરીને બાળકોનું જ્યારે ઓનલાઈન ભણતર શરૂ થઈ ગયેલ છે તો તેઓ ઘરમાં જ રહે અને સ્કૂલ અને ટ્યુશન તરફથી મળતી સૂચના મુજબ પોતાનો અભ્યાસ કરે અને શેરી સોસાયટીમાં ભેગા મળી ટોળટપ્પા ન કરે અને આ મહામારીમાં પોતાનું રક્ષણ કરે તેવી અપીલ છે. વાલીઓ પણ સજાગ રહી બાળકોનું માર્ગદર્શન કરે. વેપારી વર્ગ હોય, નોકરિયાત વર્ગ હોય, દરેક વ્યક્તિએ સાવચેત રહેવાની ખાસ જરૂર છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દરેક સ્તરે તકેદારી લેવાય છે, પરંતુ જવાબદાર નાગરિકનો ધર્મ આપણે નિભાવવાની જરૂર છે. COVID-19 માટેની ગાઈડલાઇન્સનું પાલન કરીએ, ફેસ માસ્કનો ઉપયોગ કરીએ, સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ,
એ માટે આપણે સૌએ ભેગા મળી પ્રયત્ન કરવાનો છે અને આપ સૌ આ બાબતમાં ધ્યાન રાખશો એવી મારી નમ્ર અપીલ છે। સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર। ભરૂચ જિલ્લામાં આજે કોરોના વાયરસના વધુ 23 પોઝિટિવ કેસ નોંધાયા। ભરૂચમાં 8, અંકલેશ્વરમાં 9, જંબુસરમાં 3, હાસોટમાં 2 અને વાગરામાં કોરોના વાયરસનો 1 પોઝિટિવ કેસ। જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની સંખ્યા 446 પર પહોંચી। કોરોના હોટસ્પોટ જંબુસરની સરહદો આજથી ખોલવામાં આવતા બજારોમાં ચહલપહલ। જંબુસરમાં કોરોનાના વધતા કેસને ધ્યાને લઈ સમગ્ર નગરની સરહદ કરાઈ હતી સીલ। જંબુસર પંથકમાં હાલ સુધી કોરોનાના 105 પોઝિટિવ કેસ। ભરૂચ નગર સેવા સદન દ્વારા માસ્ક વગર વેપાર ધંધો કરતા વેપારીઓ પર તવાઈ। માસ્ક વગરના વેપારીઓ પાસે 200 રૂપિયા દંડ વસૂલ કરાયો। ઉદ્યોગનગરી ભરૂચમાં રિયલ એસ્ટેટના ખસ્તા હાલ। મંદીની થપાટોએ અનેક બિલ્ડરોને રાતા પાણીએ રડાવ્યા। મોંઘીદાટ જમીનો ખરીદી સ્કીમો તો મૂકી પરંતુ હવે મકાન ખરીદનાર કોઈ નથી। સુરત આમ આદમી પાર્ટીના પ્રભારી પર હુમલાના વિરોધમાં ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા 5 બત્તી ખાતે વિરોધ પ્રદર્શન। પોલીસે આપના કાર્યકરોને અટકાવતા ઘર્ષણના દ્રશ્યો। તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર। નવા સમાચારો સાથે ફરી મળીશું। નમસ્કાર।